જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગોકુલનાથ કી જય. શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. સરસ. લલિતાબેન અકબરી સર્વપ્રથમ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. જય શ્રી કૃષ્ણ લલિતાબેન, સ્વાગત છે આપનું. શ્રી ગર્ગ સંહિતા વિઠ્ઠલભાઈ રાદડિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો વૈષ્ણવો, આજે છે તમને બરાબર ચોખ્ખું દેખાશે નહીં, પણ સંભળાશે બરાબર, કારણ કે અહીંયા લાઇટ નથી. લગભગ 2 કલાકથી લાઇટ છે નહીં, અને મને સત્સંગ સ્કીપ કરવો યોગ્ય લાગ્યો નહીં, એટલે તમને દેખાય કે ન દેખાય પણ સંભળાશે તો ખરી જ એવું વિચારી અને હું લાઈવ થઈ ગઈ છું. નીતિનભાઈ ધોકિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. શ્રી ગર્ગ સંહિતા શ્રી મથુરાખંડ અને અધ્યાય છે એ બીજો લઈએ છીએ. શ્રી નારદજી બોલ્યા છે કે હે મિથિલેશ્વર, પેલી બાજુ બળવાન અને મદોન્મત મહાદૈત્ય કેશી અશ્વનું રૂપ ધારણ કરીને રમણીય વૃંદાવનમાં ગાયો અને વાદળાની જેમ ગર્જના કરવા લાગ્યો અને તેના પગના પ્રહારથી મજબૂત વૃક્ષો પર પ્રહાર કરી અને વૃક્ષોને ધરાશયી છે એ કરતો હતો. પૂંછડાની ચોટ ખાઈ અને આકાશના વાદળો પણ છિન્ન ભિન્ન થઈ જતા હતા. હે મિથિલેન્દ્ર, તેનો વેગ દુસ્સહ્ય હતો. તે જોઈ અને ગોપીઓના સમૂહ છે એ તો અત્યંત ભયથી વ્યાકુળ થઈ અને ભગવાન શ્રી કૃષ્ણના શરણે ગયા. પાપ અને પાપીઓને પીડા દેનાર ભગવાનને ડરો નહીં એમ કહી અને તે બધાને અભયદાન દીધું અને કમરમાં પિતાંબર કસી અને તે દૈત્ય મારવાના માટે પ્રયત્ન કરવા લાગ્યો. તો હે રાજન, તે મહાન અસુરે પોતાના પાછલા પગથી શ્રી હરિ પર પ્રહાર કર્યા અને ધરતીને ધ્રુજાવતો આકાશ મંડળને પોતાની ગર્જનાથી ગજાવવા લાગ્યો. ત્યારે જેમ કમળને હવામાં ઉખેડીને ફેંકી દે છે તે પ્રકારે શ્રી કૃષ્ણે તે દૈત્યના બંને પગને પકડી અને બાહુબળથી ઘુમાવતા તેને 1 યોજન દૂર ફેંકી દીધો. તેણે પણ ક્રોધે ભરાઈ અને ત્યાં આવી અને વ્રજના પ્રાંગણમાં ભગવાન શ્રી હરિની ઉપર પોતાની પૂંછડીથી પ્રહાર કર્યો. હંસાબેન પટેલ, માધુરબેન મિસ્ત્રી, મુકેશભાઈ અગેરા, રમેશભાઈ ચાંગાણી, હંસાબેન પટેલ, રાહુલભાઈ, કોમલબેન, જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, જયસુખભાઈ સચદેવ, મિતાબેન સચદેવ, મિતાબેન જાવિયા, સર્વ વૈષ્ણવજનોનું સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે તમને બરાબર દેખાતું નહીં હોય કદાચ, કેમ કે આજે અહીંયા લાઇટ નથી, પણ સત્સંગ છે એ બંધ રાખવો મને યોગ્ય ન લાગ્યો, એટલે તમે સાંભળી શકશો, જોઈ ન શકો તો કાંઈ નહીં, એટલે હું લાઈવ થઈ ગઈ છું. સવિતાબેન ગોદાણી, સ્વાગત છે આપનું. તો આ પ્રકારે પૂંછડીથી એ પ્રહાર કરવા લાગ્યો પ્રભુ ઉપર. તો હે રાજન, ત્યારે શ્રી કૃષ્ણે તેમને પૂંછડીથી પકડી લીધો અને બાહુવેગથી બળપૂર્વક ઘુમાવતા આકાશમાં 100 યોજન દૂર એને ફેંકી દીધો. આકાશેથી નીચે પડતા તેને મનમાં ને મનમાં કંઈક વ્યાકુળતાનો અનુભવ થયો, પણ તે પુનઃ ઉઠીને બળવાન દૈત્ય વાદળ સમાન ગર્જના કરવા લાગ્યો.
પોતાની ગરદન પર જે વાળ હોય એ ગરદન પરના વાળને વારંવાર હલાવતો, તે દૈત્ય પૂંછડીના વાળને આકાશમાં વારંવાર હલાવતો. મધુસૂદને કેસીને વૈષ્ણવો હવે એ દૈત્ય પોતાના પગ વડે પૃથ્વીને વિદીર્ણ કરતો હતો અને શ્રી હરિની સામે ઉછળીને આવ્યો એટલે ભગવાને મધુસૂદને કેસીને એક મુક્કો માર્યો અને તેમના મુક્કાના મારથી તે બે ઘડી બેહોશ છે પડી રહ્યો. અને ત્યારે એ અશ્વરૂપધારી અસુરે શ્રી હરિનું ગળું પોતાના મુખેથી પકડી લીધું અને તેમને ઉઠાવીને ભૂમંડળથી લાખ યોજન છે દૂર આકાશમાં લઈ ગયો. પૃથ્વી પરથી આકાશમાં પ્રભુને લઈ ગયો અને ત્યાં આકાશમાં એ ચાલ્યા ગયો. પછી આકાશમાં બંને વચ્ચે બે પ્રહર પર્યંત છે એ ઘોર યુદ્ધ થયું પ્રભુ અને કેસી દૈત્ય વચ્ચે. તો હે રાજન, તે પોતાના પગોથી, દાંતોથી, ગરદનના વાળથી, પૂંછડી અને તીક્ષ્ણ ખરીઓથી શ્રી હરિ પર પ્રહારો કરવા લાગ્યો. ત્યારે શ્રી હરિએ તેને બંને હાથો વડે પકડીને આમ તેમ ઘુમાવવાનું શરૂ કર્યું અને જેમ બાળક કમંડળને ફેંકી દે તે પ્રકારે તેમણે દૈત્યને આકાશમાંથી નીચે ફેંકી દીધો. અને પછી ભગવાન શ્રી હરિએ તેના મોંમાં હાથ છે નાખ્યો. એ હાથ તેના ઉદર સુધી પહોંચ્યો અને અસાધ્ય રોગ છે એની પેઠે એને લાગ્યો. તેના કારણે મહાન અસુરનો પ્રાણવાયુ છે અવરોધાયો અને એનું પેટ છે ફાટી ગયું અને તે અશ્વરૂપધારી અસુર તત્કાળ પ્રાણોથી હાથ ધોઈ બેઠો, મૃત્યુ પામ્યો. શરીરથી છૂટો પડવાથી તેણે તરત જ દિવ્ય રૂપ ધારણ કર્યું અને મુકટ અને કુંડળોથી મંડિત થઈ અને ભગવાન શ્રી કૃષ્ણને બંને હાથ જોડી અને પ્રણામ કરવા લાગ્યો. અને કુમુદ બોલ્યો કે હે માધવ, હું ઇન્દ્રનો સેવક છું. મારું નામ કુમુદ છે. હું અત્યંત તેજસ્વી, રૂપવાન અને વીર હતો તથા દેવરાજ ઇન્દ્ર પર છત્ર હું ધરતો હતો. પૂર્વે વૃત્રાસુરનો વધ થતા પ્રાપ્ત થયેલી બ્રહ્મ હત્યાની શાંતિ માટે સ્વર્ગલોકના સ્વામીએ અશ્વમેઘ નામે ઉત્તમ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. અને અશ્વમેઘનો અશ્વ શ્વેત રંગનો હતો, તેના કાન શ્યામ રંગના હતા અને તે મનના સમાન તીવ્ર વેગથી ચાલનારો હતો. મારા મનમાં તેના પર સવાર થવાની ઈચ્છા થઈ અને એ ઈચ્છાથી હું પ્રસન્ન થઈ ગયો અને એ અશ્વને ચોરી અને હું અતલ લોકમાં હાલ્યો ગયો. ત્યારે મૂર્ત ગણોએ મને મહાદુષ્ટને પાસમાં બાંધી અને દેવરાજ ઇન્દ્ર પાસે પહોંચાડ્યો. એટલે દેવેન્દ્રએ મને શાપ આપતા એવું કહ્યું. ઇન્દ્રએ શાપ આપ્યો કે હે દુર્બુદ્ધે, તું રાક્ષસ થઈ જા. પૃથ્વી પર 2 મન્વંતરો સુધી તારી અશ્વની જ આકૃતિ રહે, એટલે ઘોડા જેવો જ રહીશ. તો હે પ્રભુ, આજે આપનો સ્પર્શ પામીને એ શાપથી તત્કાળ હું મુક્ત થયો છું. હે દેવ, હવે મને આપનો કિંકર બનાવો. મારું મન આપના ચરણોમાં લાગ્યું છે. આપ સર્વ લોકોના એકમાત્ર સાક્ષી છો, તો આપ ભગવાન શ્રી હરિને નમસ્કાર હો. નારદજી કહે છે કે હે રાજન, મિથિલેશ્વર આમ કહી અને પરમેશ્વર શ્રી કૃષ્ણની પરિક્રમા કરીને કુમુદ અત્યંત પ્રકાશવાન ઉત્તમ વિમાન પર આરૂઢ થઈને દિશા મંડળને ઉદ્દીપ્ત કરતો વૈકુંઠ ધામમાં છે ચાલ્યો ગયો. આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં મથુરા ખંડનમાં શ્રી નારદ બહુલાચ સંવાદમાં કેસીનો વધ એ નામનો બીજો અધ્યાય પૂરો થયો. શ્રી ગોવર્ધન નાથ કી જય. કુંદનબેન પરમાર, કાંતાબેન કોઠડિયા, હેમાબેન ગુજરાતી, ઉન્નતિબેન ભીમાણી, વિજયભાઈ માથુકિયા સુરતથી, કાંતાબેન ગુમલિયા, ગોપાલભાઈ ગુમલિયા, જ્યોત્સનાબેન સાંગાણી, પાવતીબેન ઠુમર, ચંદ્રિકાબેન કાનપુરિયા, સોનલબેન સતાશિયા, આપ સર્વ વૈષ્ણવજનોનું સ્વાગત છે. જયાબેન ઘોડાસરા કહે છે કે દેખાય છે, તો વાંધો નહીં, બાકી અહીંયા લાઇટ નથી એટલે કદાચ તમને ન દેખાય.
સવિતાબેન ગોદાણી, એટલે આજે મંત્રભાઈ લાઈક થયા છે એટલે ઘણી બધી કમેન્ટ આવી ચૂકી છે. જયસુખભાઈ સચદેવ કે છે કે સરસ દેખાય છે. ચાલો, પરેશભાઈ ગજેરા સ્વાગત છે, પોસ્ટ શેર કરવા બદલ આભાર. વિનોદભાઈ વાછાણી સ્વાગત છે. હંસાબેન પટેલ સ્વાગત છે. જય હો હેમાબેન. લલિતાબેન અકબરી સરસ સરસ દેખાય છે તો કઈ વાંધો નથી. અને કે છે કે બોલવાનું ચાલુ રાખવું. જયશ્રીબેન કે લાઇટની કઈ જરૂર નથી. બરાબર ને? સરસ. અધ્યાય 3 મથુરા ખંડનો અધ્યાય 3 લઈએ છીએ. નારદજી બોલ્યા છે કે હે મિથિલેન્દ્ર, અક્રૂરજી રથ પર આરૂઢ થઈ અને રાજા કંસનું કાર્ય કરવાના માટે ઘણા આનંદપૂર્વક નંદગાંવ ગયા અને પુરુષોત્તમ શ્રી કૃષ્ણના પ્રત્યે તેમને પરાભક્તિ હતી. પરમ બુદ્ધિમાન અક્રૂર યાત્રા કરતા માર્ગમાં પોતાની બુદ્ધિથી આ પ્રકારે વિચારવા લાગ્યા. શું બોલ્યા અક્રૂરજી કે મેં ભારત વર્ષમાં કેટલાય પુણ્ય છે એ કર્યા, નિસ્વાર્થ ભાવે કયા દાન કર્યા, કયા ઉત્તમ યજ્ઞ, તીર્થયાત્રા અથવા તો બ્રાહ્મણોની શુભ સેવા કરી છે કે જેથી આજે હું આ ભગવાન પરમાત્મા શ્રી હરિના દર્શન કરીશ. તો જે પૂર્વ જન્મમાં કયું ઉત્તમ પુણ્ય મેં કર્યું હશે અને આ ભક્તિ ભાવે ક્યારે કયા સંત પુરુષનું સેવન મેં કર્યું હશે કે જેના નેત્રોને ગોચર થાય છે. તો કે જેને આજે મને જેથી સાક્ષાત શ્રી પ્રભુના મારી સમક્ષ ખડા હોય એવા શ્રી કૃષ્ણના દુર્લભ દર્શન થશે. તો ભગવાન સુરેશ્વર શ્રી કૃષ્ણ જેના નેત્રો ગોચર થાય છે, પૃથ્વી ઉપર તેમનો જન્મ કે સફળ છે. તો આજે એ ભગવાનના દુર્લભ દર્શન કરીને હું સર્વતો ભાવીને કૃતાર્થ થઈશ. હવે કાર્ય કરવા તો જાય છે કંસ રાજાનો, પણ પ્રભુને મળવાના છે. પ્રભુને લઈ રથમાં આરૂઢ કરી અને મથુરા લઈ જવાના છે. પણ વૈષ્ણવો કે પોતે એવું વિચારે છે કે મેં એવા કયા પુણ્ય કાર્યો કર્યા હશે, કયા એવા સંતોના મેં સેવા કરી હશે, કેવા એવા બ્રાહ્મણોને મેં દાન દીધું હશે કે જેથી આજે મને આ પ્રભુના સાક્ષાત શ્રી કૃષ્ણના દર્શન થાય. તો પોતાની જાતને તેઓ કૃતાર્થ છે એ સમજે છે. નારદજી કહે છે કે આ પ્રકારે શ્રી કૃષ્ણનું ચિંતન અને ઉત્તમ સુખના દર્શન કરતા ગાંધીની નંદન અક્રૂર સંધ્યાકાળમાં રથ પર બેઠા બેઠા નંદ ગોકુળમાં જઈ પહોંચ્યા. યવ અને અંકુશ આદિથી યુક્ત શ્રી કૃષ્ણ ચરણારવિંદના ચિહ્ન તથા તેની લાલાઈથી યુક્ત ધૂલિકણ અને પૃથ્વી પર છે એને દેખાણી અને તેમના દર્શનની ઉત્કંઠતા અને ભક્તિભાવના આનંદથી વિહવળ થઈને અક્રૂરજી રથ ઉપરથી કૂદી પડ્યા અને તે ધૂલિકણોમાં આરોળતા નેત્રોમાંથી અશ્રુ વહેવા લાગ્યા. એટલે કે પ્રભુના ચરણ રજ વૈષ્ણવો તો જે વ્રજની ભૂમિ ઉપર પ્રભુના ચરણ છે એ પડ્યા છે, તો એ ચરણ ત્યાં અંકિત છે. પ્રભુની એ ચરણ રજ છે એમાં તે લોટવા લાગ્યા અને ચરણ રજની અંદર સાક્ષાત શ્રી પ્રભુના એને દર્શન થવા લાગ્યા. તો એ રજમાં આળોટતા તેની આંખોમાંથી અશ્રુધારા છે વહેવા લાગી. આવો પ્રભુ પ્રત્યે એને ભક્તિભાવ છે અક્રૂરજીને. તો હે મિથિલેશ્વર, જેમના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ છે એ પ્રગટ થાય છે તેના માટે બ્રહ્મલોક પર્યંત જગતના સર્વ સુખ છે એ તરણ સમાન તુચ્છ થઈ જાય છે. પ્રભુમાં પ્રીતિ જાગી જાય, ભક્તિ થઈ જાય, પ્રેમ ભાવ જાગી જાય, પછી સંસારની એક પણ વસ્તુમાં મન લાગતું નથી. પછી રથ પર આરૂઢ થઈને અક્રૂર ક્ષણવારમાં જ નંદગાંવ પહોંચી ગયા. તેમણે ગોષ્ઠોમાં જઈ અને જોયું તો બળરામજી અને એની સાથે શ્રી કૃષ્ણ તે બાજુ જ આવી રહ્યા હતા.
અને તેઓ બંને પુરાણ પુરુષ શ્યામલ ગૌરવર્ણ પરમાત્મા પ્રફુલ્લ કમળના સમાન નેત્રોવાળા હતા. અને રસ્તામાં બલરામ અને શ્રી કૃષ્ણ એવા દેખાતા હતા કે જાણે ઇન્દ્રનીલ અને હરિકમણીના બે પર્વત એકબીજાના સંપર્કમાં આવી ગયા હોય ને એવું. તો એ બંનેના મુકુટ બાળ સૂર્યના સમાન અને વસ્ત્ર છે એ વીજળી સમાન હતા. તેમની અંગ કાંતિ વર્ષાકાળના વાદળની જેમ શ્યામ અને શરદ ઋતુના વાદળની જેમ ગૌર હતી. એ બંનેને નિહાળીને અક્રૂર તરત જ રથ પરથી નીચે ઉતરી અને ભક્તિભાવથી સંપન્ન થઈ અને તે બંનેના ચરણોમાં પડ્યા. તેમનું મુખ નેત્રોથી ઝરતા અશ્રુઓની ધારાથી વ્યાપ્ત થતા શરીર છે રોમાંચિત હતું. તેમને જોઈને પરમાત્મા શ્રી હરિએ બંને હાથોથી એમને ઉઠાવ્યા અને તે માધવ દયાથી દ્રવિત થઈ અને ભક્તિને હૃદય સરિતા ચાપીને અશ્રુઓની વર્ષા છે કરવા લાગ્યા. તો આ પ્રમાણે બલરામ સહિત શ્રી હરિ તેમને મળીને તરત જ તેમને પોતાના ગૃહે લઈ ગયા અને ત્યાં તેમણે તેમને શ્રેષ્ઠ આસન આપ્યું. અતિથિ સત્કારમાં એક ગાય આપીને પ્રેમ પૂર્વક સરસ ભોજન પ્રસ્તુત કર્યું. નંદજીએ અક્રૂરજીને બે હાથો દ્વારા હૃદય સરીસા લગાવી અને પૂછ્યું કે ઓહો, તમે કંસના રાજ્યમાં કેવી રીતે જીવી શકો છો? જે નિર્લજ્જે તમારા બહેનના નાના શિશુઓને મારી નાખ્યા તે બીજા લોકના પ્રતિ દયાળુ સી રીતે હોઈ શકે? નંદજી જ્યારે ઘરમાં ચાલ્યા ગયા ત્યારે શ્રી હરિએ માતા પિતાના ક્ષેમ કુશળ પૂછ્યા. અક્રૂરજીને વસુદેવ અને દેવકીજીના સમાચાર પૂછ્યા છે પ્રભુએ. આ પ્રકારે પોતાના બંધુ બાંધવ યાદવોના સમાચાર પૂછી અને કંસની બધી જ વિપરીત બુદ્ધિના વિષયોમાં પણ જિજ્ઞાસા કરી પ્રભુએ. એટલે અક્રૂરજી કહે છે કે હે દેવ, પરમ દિવસની વાત છે. ભોજરાજ કંસ હાથમાં તલવાર લઈ અને વસુદેવને મારી નાખવાના માટે તૈયાર થયો હતો, પણ નારદજીએ એને રોકી લીધો હતો. બધા યાદવ બંધુ બાંધવ એ ભયથી વિહવળ અને દુઃખી છે. હે ભૂમન, કંસના ભયથી કેટલાય લોકો બીજા દેશમાં ચાલ્યા ગયા છે અને તે આજે પણ યાદવોને મારી નાખવાને અને દેવતાઓને જીતવાના માટે ઉદ્યમશીલ છે. કંસ તો આ પૃથ્વી પર બળવાન દૈત્યરાજ કંસ કંઈક બીજું પણ કરવા ઈચ્છે છે. પછી આપ બંનેએ જગતના અક્ષય કલ્યાણ કરવાના માટે ત્યાં અવશ્ય આવવું જ જોઈએ. તો તમારે ત્યાં આવવું જોઈએ. આપ બંને પ્રભુઓને સત્પુરુષો વિના કોઈ પણ કાર્ય છે એ સિદ્ધ થઈ શકતું નથી. એટલે નારદજી કહે છે કે હે રાજન, અક્રૂરજીની વાત સાંભળી અને બલરામ સહિત ભગવાન શ્રી કૃષ્ણે નંદરાજની સલાહ લઈ અને કાર્ય કરતા ગોપોથી આ પ્રકારે કહ્યું. ભગવાન શું કહે છે કે હે બંધુઓ, મોટા વૃદ્ધ ગોપોની સાથે બલરામ સહિત હું તથા નંદરાજ પણ મથુરા જશે. નવે નંદ અને ઉપનંદ અને છયે વૃષભાનું સર્વ લોકો પ્રાતઃ કાળે ઉઠી અને મથુરા છે એની યાત્રા કરશે. માટે તમે સૌ લોકો દહીં, દૂધ અને ઘી આદિ ગોરસ એકત્ર કરો. તેની સાથે રાજાને આપવાને માટે અન્ય ભેટો પણ હશે. તો છકડાઓ સાથે રથોને પણ ઠીકઠાક કરી અને શીઘ્ર તૈયાર કરી લ્યો. નારદજી બોલ્યા કે આ સાંભળીને કાર્ય કરનારા બધા ગોપોએ ઘર ઘરમાં જઈ અને ગોપીઓના સાંભળતા એ સર્વ વાત જેમની તેમ દોહરાવી. જેમ પ્રભુએ કીધું હતું એ જ રીતે ગોપીઓને કીધું. તો આ સાંભળી અને ગોપીઓના હૃદય છે એ તો ઉદ્વિગ્ન થયા. તે ભાવિ વિરહની આકાંક્ષાથી વિહવળ થઈ ગઈ અને ઘર ઘરમાં એક થઈને તે બધા એ વિષયની વાતો કરવા લાગ્યા, બધી ગોપીજનો. તો હે નૃપેશ્વર, મહાત્મા શ્રી કૃષ્ણના પ્રસ્થાનની આ વાત વૃષભાનું વરના પણ ઘરમાં પહોંચી ગઈ અને પ્રિયતમ ચાલ્યા જશે
એ સમાચાર ભર સભામાં એકાએક સાંભળીને વૃષભાનુ નંદિની અત્યંત દુઃખી થયા. તે હવાથી ભરેલ કદલીની પેઠે પૃથ્વી પર પડી ગયા અને મૂર્છિત થઈ ગયા રાધાજી. અને કેટલીક ગોપીઓના મુખ અત્યંત મલિન થઈ ગયા. હાથની અંગૂઠીઓ કાંડામાં કંગની બની ગઈ. તો વૈષ્ણવો અચાનક એના શરીરમાં કેવો ફેરફાર આવ્યો ગોપીઓના. જ્યારે પ્રભુ છે મથુરા પધારવાના છે એવું સાંભળ્યું તો હાથની આંગળીઓ હોય ને, આંગળીની જે વીંટી હોય ને એ એને બંગડી સમાન થઈ ગઈ. તો આટલો વિરહ એને પ્રભુનો થયો કે વીંટી છે એ કાંડામાં આવી ગઈ અને તેમના કેશોના બંધન ઢીલા થઈ ગયા અને તેમના ગૂંથેલા ફૂલ છે એ પણ શીઘ્ર ઢીલા થઈને પડી ગયા. એ ગોપીઓ પૂતળી જેવી ઊભી રહી ગઈ. તો હે નૃપેશ્વર, કેટલીક ગોપીઓ પોતાના ઘરમાં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી આમ બોલતી અતિ વિહવળ થઈ ગઈ અને ગૃહના બધાય કામો છોડી અને યોગીની પેઠે ધ્યાન આનંદમાં મગ્ન થઈ ગઈ. હે રાજન, કેટલીક ગોપીઓ સમર્થ રહી તે એકત્ર થઈ અને એક સાથે પરસ્પર આવી વાતો કરવા લાગી. વાત કરતી વેળા તેમના કંઠ છે ગદગદ થઈ ગયા હતા અને વાણી એની થોથવાઈ રહી હતી. તેમના નયનોમાંથી આપોઆપ એની મેળે જ છે અશ્રુધારા વહેવા લાગી. ગોપીઓ બોલી કે અહો, અત્યંત નિર્મોહી તેમનું ચરિત્ર ઘણું વિચિત્ર હોય છે, તે કહેવા યોગ્ય નથી. નિર્મોહી મનુષ્ય મોંથી તો કંઈક જુદું કહે છે પણ હૃદયમાં કંઈક જુદો જ ભાવ હોય છે. તેના મનની વાત તો દેવતા પણ જાણતા નથી, તો પછી મનુષ્ય કેવી રીતે જાણી શકે વૈષ્ણવો ગોપીઓના હૃદયની વાત? તો રાસમાં તેમણે જે વાતો કહી હતી એ બધી અધૂરી જ છોડીને તે ચાલ્યા જવાને તૈયાર થયા છે. અહીંયા પ્રભુની વાત કરે છે. અહો, અમારા એ પ્રાણ વલ્લભના મથુરાપુરી ચાલ્યા જવાથી અમને બધાને કેવા કેવા દુઃખો નહીં થશે. આવું બધા ગોપીઓ વિચારવા લાગ્યા. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં મથુરા ખંડના શ્રી નારદ બહુલાચ સંવાદમાં અક્રૂરજીનું આગમન એ નામનો અધ્યાય છે પૂરો થયો. કૃષ્ણાભાઈ શાંગાણી આપનું સ્વાગત છે. જ્યોત્સનાબેન ધામેચા સ્વાગત છે. લીનાબેન પટેલ સ્વાગત કરું છું. મનીષાબેન અઘેરા સ્વાગત છે. બિપિનભાઈ ડોબરિયા સ્વાગત છે. દીપકભાઈ ભાવનાબેન સ્વાગત છે. ગોવિંદભાઈ વરુ આપનું સ્વાગત છે. હેમાબેન ગુજરાતી જય હો. નૂતનબેન જય હો. ચુનીભાઈ અઘેરા સ્વાગત છે. રેખાબેન પોકિયા સ્વાગત છે. શિલ્પાબેન લુણાગરિયા અને જગદીશભાઈ લુણાગરિયા સ્વાગત છે. 11 સોમવારના છે. ગોપાલભાઈ ઘુમલિયા, કાંતાબેન આપણે 11 સોમવારના થશે બરાબર ને કાલે. દિનેશભાઈ રાજાણી સ્વાગત છે. મોહનભાઈ ભેસાણીયા સ્વાગત છે. મંગલાબેન દિનેશભાઈ મગુડિયા સ્વાગત છે. વિઠ્ઠલભાઈ ગોંડલિયા, જીતુભાઈ પોંકિયા સર્વનું સ્વાગત છે. હેમાબેન આભાર. રમેશભાઈ ચાંગાની જય હો. જયશ્રીબેન આપનો પણ આભાર. મનસુખભાઈ ગજેરા સ્વાગત છે. જયંતિભાઈ સુદાણી પરિવાર સહિત ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરું છું. સરસ લ્યો. લલિતાબેન પણ કે સરસ દેખાવ છું. સારું, ચાલો. જય હો. અધ્યાય ચોથો લઈએ વૈષ્ણવો, કૃપા થઈ ગઈ છે. ગોપીઓ અને શ્રી કૃષ્ણનું સાંત્વન. બધી ગોપીઓ છે વિહવળ થઈ ગઈ છે એટલે, અને ગોપાંગનાઓને સમજાવીને મથુરા પ્રભુ પ્રસ્થાન કરે એ આપણે લઈએ છીએ. શૈલેષભાઈ દુધાત્રા સ્વાગત છે આપનું. પોસ્ટ શેર કરવા બદલ આભાર. જ્યોત્સનાબેનનો પણ આભાર. રમેશભાઈનો પણ આભાર. ગીતાબેન સૂચક એમનો પણ આભાર. નિર્મલાબેન મકવાના તમારો પણ આભાર. મનીષાબેન અઘેરા આપનો પણ આભાર. બધા તમે પોસ્ટ શેર કરો છો. અને વસોયા ભાઈ છે એમનો પણ આભાર, એ પણ આપણો પોસ્ટ શેર કરે છે. ખૂબ સરસ. શ્રી નારદજી બોલ્યા કે હે રાજન, આ પ્રમાણે કહેતી
ગોપાંગનાઓના અત્યંત વિરહ કલેશને જાણીને ભગવાન શ્રી કૃષ્ણ તે સૌના ઘરોમાં ગયા. બધી ગોપીઓ જે હતી એના ઘરોમાં પ્રભુ ગયા છે. હે મિથિલેશ્વર, જેટલી વ્રજાંગનાઓ હતી તેટલા રૂપ ધારણ કરીને ભગવાન શ્રી હરિએ સ્વયં સૌને જુદા જુદા સમજાવ્યા. આપણને એમ થાય કે એટલી ગોપીઓના ઘરે પ્રભુ કઈ ફરી વળશે, પણ જેટલી ગોપીઓ હતા એટલા તો પ્રભુએ રૂપ પોતાના ધારણ કરી લીધા અને બધાના ઘરમાં એકી સાથે પ્રભુ છે પ્રવેશ્યા અને એ પ્રકારે બધાને સાંત્વના આપ્યું છે, સમજાવ્યા છે. અને શ્રી રાધાજીના ભવનમાં જઈને જોયું તો તે સખીઓથી ઘેરાઈને એકાંત સ્થાનમાં મૂર્છિત પડેલી છે. ત્યારે તેમણે મધુર સ્વરેથી મુરલી બજાવી અને બંસીનો ધ્વનિ સાંભળીને શ્રી રાધાજી એકાએક આતુર થઈ ગયા. તેમણે આંખો ખોલીને જોયું તો શ્રી ગોવિંદ સામે ઉપસ્થિત દેખાયા. જેમ પદ્મિની છે કમલની કુળ વલ્લભ સૂર્યના દર્શન કરી અને પ્રસન્ન થઈ જાય છે, તે પ્રકારે પદ્મિની નાયિકા શ્રી રાધાજી પોતાના પ્રાણ વલ્લભને સામે નિહાળીને આનંદમગ્ન થઈ ગઈ અને તેણે ઉઠીને ત્યાં પધારેલા શ્યામ સુંદરના માટે સાદર આસન આપ્યું. કમલ નયની શ્રી રાધાજીના મુખ પર અશ્રુધારા વહી રહી હતી. તે અત્યંત દીન થઈને શોક કરી રહી હતી. તેથી ભગવાને મેઘ સમાન ગંભીર વાણીમાં કહ્યું. શું બોલ્યા પ્રભુ? કે હે ભદ્રે, રાધિકે, તારું મન ઉદાસ કેમ છે? આ રીતે શોક ન કર. અથવા મારી મથુરા જવાની ઈચ્છા સાંભળીને તું વિરહ વ્યાકુળ થઈ રહી છે, બરાબર ને? જો બ્રહ્માજીની પ્રાર્થનાથી હું આ પૃથ્વીનો ભાર ઉતારવાને અને કંસ આદિ અસુરોને સંહાર કરવાના માટે તારી સાથે આ પૃથ્વી પર જન્મો છું. તેથી મારા અવતારની સિદ્ધિના માટે હું મથુરા અવશ્ય જઈશ અને ભૂમિનો ભાર ઉતારીશ. ત્યાર પછી શીઘ્ર અહીં ચાલ્યો આવીશ, તારું મંગળ કરીશ. નારદજી બોલ્યા છે કે જગદીશ્વર શ્રી હરિના આમ કહેવા પર વિયોગ વિહવળા શ્રી રાધાજી દાવાનળથી દગ્ધ લતાની જેમ મૂર્છિત થઈ ગયા. એટલે કે દાવાનળ ફાટી ગયો હોય અને એમાં લતા જેમ બરી જાય, એને જે દાહ લાગે એવી દાહ છે રાધાજીને લાગી છે. વૈષ્ણવો, તેનામાં કંપ, રોમાંચ તો સાત્વિક ભાવો એનામાં પ્રગટ થયા અને તે અવસ્થામાં પોતાના પ્રાણ વલ્લભને તેણે કહ્યું. શું કહ્યું? રાધાજી શું બોલ્યા કે હે પ્રાણનાથ, તમે પૃથ્વીનો ભાર ઉતારવાને માટે અવશ્ય મથુરાપુરી જાઓ, પરંતુ મારી આ નિશ્ચિત પ્રતિજ્ઞા પણ તમે સાંભળો. અત્રેથી તમારા ચાલ્યા ગયા પછી હું દેહ કદાપી ધારણ કરીશ નહીં. જો તમે મારી આ પ્રતિજ્ઞા યા શપથ પર ધ્યાન નહીં આપો તો બીજી વાર પુનઃ તમારા જવાની વાત કરીને જોઈ લેજો. તમે હું તરત જ નામશેષ થઈ જઈશ. મારા પ્રાણ અધરોને માર્ગેથી નીકળી જવાને અતિ વ્યાકુળ થયા છે. એટલે કે મુખમાંથી મારા પ્રાણ જઈ જવા માટે તૈયાર જ છે સાવ. તો આ કપૂરની રજકણો સમાન શીઘ્ર જ છે ઉડી જશે. જેમ કપૂરની રજ હોય એ તરત જ હવામાં ઉડી જાય, એમ મારા પ્રાણ પણ ઉડી જાય. એટલે ભગવાન કહે છે કે હે રાધિકે, હું વેદ સ્વરૂપા મારી વાણીને ટાળવાના માટે સમર્થ છું, પણ મારા ભક્તોના વચનની અવગણના કરવાની મારામાં શક્તિ નથી. તો ભક્તોના વચનની અવગણના પ્રભુ ન કરી શકે. મારી વાણીને હજી કે હું ટાળી શકું, પણ ભક્તોના વચનોને નહીં. તો પૂર્વ કાળમાં ગોલોકમાં જે કલહ થયા હતા તે વખતે આપેલા શ્રી દામાના શાપથી મારી સાથે તારે 100 વર્ષનો વિયોગ અવશ્ય થશે અને એમાં સંશય નથી. કે તો હે કલ્યાણી રાધિકે, તું શોક ના કર. મેં તને જે વરદાન આપેલું છે તેનું સ્મરણ કરો. પ્રત્યેક મહિનામાં વિયોગ દુઃખની શાંતિને માટે એક દિવસ મારા દર્શન તને થશે. કે તો અહીંયા એમને શાપ મળ્યો છે વૈષ્ણવો, શ્રીદામાનો શાપ. એટલે
રાધાજી અને શ્રી કૃષ્ણને કે છે કે ભાઈ 100 વર્ષનો તો વિરહ રહેવાનો છે ને એમાં કોઈ વચન છે એમાં ફેરફાર નહીં થાય ભક્તોના વચનમાં કે તો હું તને મહિનામાં વિયોગ દુઃખની શાંતિના માટે એક વખત છે દિવસમાં દર્શન જરૂર આપીશ. શ્રી રાધાજી કહે છે કે હરે પ્રત્યેક માસમાં એક દિવસ મારા વિયોગ વ્યથાને શાંત કરવાના માટે જો તમે દર્શન આપવાને આવશો નહીં તો હું અસહ્ય દુઃખના કારણે મારા પ્રાણનો અવશ્ય ત્યાગ કરીશ. હે લોકાભિરામ, જનભૂષણ, વિશ્વદીપ, મદન મોહન, જગતના પાપ તાપ હરનારા, આનંદ કંદ, યદુકુલ નંદન, નંદ કિશોર, આજે મારી સમક્ષ તમારા આગમનની બાબતમાં શપથ અને સોગંદ લ્યો કે તમે આવશો જેમ. શ્રી ભગવાન બોલ્યા કે હે રંભોરુ રાધે, જો તારા વિયોગ કાળમાં દર મહિને એક દિવસ હું તને દર્શન દેવાને નહીં આવું તો મારે ગાયોના સોગંદ છે કે જો આયા પ્રભુએ ગાયોના સોગંદ ખાધા એટલે પ્રભુને વિશેષ છે ગૌ માતા પ્રત્યે, ગાયો પ્રત્યે કેવો પ્રેમ છે એ અહીંયા સાબિત કરી આપે છે પ્રભુ. તો કે છે કે હે રાધિકાએ હું તને મહિનામાં એક વખત દર્શન દેવા ન આવું તો મને આ ગાયોના સોગંદ છે. મેં અહીં જે કંઈ કહ્યું છે મારા એ વચનને તું સંશય રહિત અને નિષ્કપટ ગણજે. જે હેતુ વિના નિશ્ચલ ભાવથી મૈત્રીને નિભાવે છે તે પુરુષ જ ધન્યતમ છે. જે મૈત્રી સ્થાપિત કરીને કપટ કરે છે તે સ્વાર્થરૂપી પટથી આચ્છાદિત લંપટ નટ પ્રાપ્ત માત્ર છે. તો એ તો ખાલી નાટકીય છે, એને ધિકાર છે કે પ્રભુ કે. તો જેમ અહીં કર્મેન્દ્રિયો રસ, રૂપ, ગંધ, સ્પર્શ અને શબ્દને જાણી શકતા નથી તે પ્રકારે જે સકામ ભાવ રાખનાર મુનિ છે તે તેને નિરપેક્ષ સ્વરૂપ અને નિર્ગુણ ગુઢ પરમ સુખને કિંચિત માત્ર પણ જાણતા જ નથી. તો જે લોકો સમદર્શી, જીતેન્દ્રિય, અપેક્ષા રહિત અને મહાન સંત છે તે જ એમના કામ છે એના રહિત માત્ર એ કામના રહિત મારા પરમ સુખનો અનુભવ કરે છે. તો જે બધા આમાં ફસાઈ ગયેલા છે ઇન્દ્રિયોમાં, સંસારમાં અને આ બધે કર્મેન્દ્રિયો છે એની વાત કરી તો પ્રભુ કે એ મને જાણી શકવાના નથી. જે જીતેન્દ્રિયો છે અને જેને કોઈ પણ પ્રકારની મારાથી અપેક્ષાઓ નથી તે જ મારા સ્વરૂપને જાણી શકે છે, એ જ મારા સ્વરૂપનો અનુભવ કરી શકે છે. તો કહે છે કે બરાબર તે જ પ્રમાણે જેમ જ્ઞાનેન્દ્રિયો જ રસ આદિ વિષયોને જાણી શકે છે તો હે ભામિની બંને તરફથી થતો હોય છે. શું? હે ભામિની મનના બધા ભાવ છે એ પારસ્પરિક છે તો એકબીજાની અપેક્ષા રાખે છે માટે કોઈ એક જ તરફી પ્રેમ હોતો નથી, તો બંને તરફથી થતો હોય છે. તેથી સર્વએ પોતાની તરફથી મારા પ્રતિ પ્રેમ જ કરવો જોઈએ અને આ પૃથ્વી પર પ્રેમના સમાન બીજી કોઈ વસ્તુ નથી, આમ પ્રભુ કહે છે. તો હે રાધે, જેમ ભાંડીર વનમાં તારા મનોરથ પૂરા સફળ છે એ થયા હતા તે જ પ્રમાણે પુનઃ પણ થશે. સત્પુરુષો દ્વારા જે હેતુ રહિત પ્રેમનો આશ્રય લેવામાં આવે છે તેને પણ સંત મહાત્મા નિર્ગુણ જ માને છે. જે લોકો તને રાધિકા અને મારા કેશવમાં તે પ્રકારે ભેદની કલ્પના કરતા નથી, જે પ્રકારે દૂધ અને તેના શ્વેતપણાનો ભેદ છે એ સંભવ નથી, તે નિષ્કામ ભાવના કારણે ઉદ્દીપ્ત થયેલી ભક્તિથી યુક્ત મહાત્મા પુરુષ પણ મારા તે બ્રહ્મપદને પ્રાપ્ત થાય છે. શું કે છે કે તારવા અને મારી વચ્ચે રહેલું જે અદ્વૈત છે એ જે મહાત્માઓ જાણે છે કે તું ને હું કઈ જુદા નથી, એક જ છીએ. જેમ દૂધ અને દૂધની સફેદી બે અલગ ના હોય, સંભવ જ નથી. દૂધ આ બાજુ ને એની સફેદી જુદી બાજુ હોય એવું કોઈ દી સંભવ નથી. એમ રાધા છે અને કૃષ્ણ છે એમ અલગ છે એવું વિચારવું સંભવ જ નથી.
તો એ કોઈ જાણે છે, આપણું અદ્વૈત જે કોઈ જાણે છે, તો એ લોકો છે એ પણ બ્રહ્મપદને પ્રાપ્ત કરી લે છે. કહેવાનો અર્થ એમ છે તો કે આપણે તો એક જ છીએ, આપણે કોઈ જુદા નથી. તો હે રંભોરું, જે કુબુદ્ધિ મનુષ્ય આ પૃથ્વી પર તું રાધા અને મને કેશવમાં ભેદ દ્રષ્ટિ રાખે છે, બેયને જુદા ગણે છે, તે જ્યાં લગી ચંદ્રમા અને સૂર્યની સત્તા છે ત્યાં લગી કાળસૂત્ર નરકમાં પડીને દુઃખ ભોગવે છે. તો રાધા અને કૃષ્ણ જે અલગ છે એવું કોઈ વિચારતા હોય એની આ સ્થિતિ થાય. તો હે રાજન, આ પ્રમાણે શ્રી રાધાજી તથા બધી ગોપી ગણોને આશ્વાસન આપી અને નીતિકુશળ ભગવાન શ્રી ગોવિંદ નંદ ભવનમાં પાછા ફર્યા. પછી સૂર્યોદય થતા નંદ વગેરેનો ગોપ છકડા દ્વારા ભેટ સામગ્રી મોકલીને સ્વયં રથ આરૂઢ થઈ અને તે બધા જ મથુરાપુરી ગયા. તો હે રાજન, બલરામ અને શ્રી કૃષ્ણ સાથે પોતાના રથ પર આરૂઢ થઈ અને ગોવિંદીની પુત્ર અક્રૂરે મથુરાપુરીના દર્શનના માટે ઉદ્ધત થઈને ત્યાંથી પ્રસ્થાન કર્યું. માર્ગમાં કોટી કોટી ગોપાંગનાઓ છે એ ઊભી રહીને ક્રોધ અને મોહથી વિહવળ થઈને શ્રી કૃષ્ણનું વ્રજથી પ્રસ્થાન છે નિહાળી રહી હતી. તે અક્રૂરને ક્રૂર ગણતી હતી, ક્રૂર કહીને પોકારતી હતી, કટુ વચન સંભળાવવા લાગી. અક્રૂરજીને જેમ આવે એમ બોલવા માંડ્યા કે તમે અમારા પ્રભુને અહીંથી પધરાવી જાઓ છો. અને જેમ વાદળા છે એ સૂર્યને આચ્છાદિત કરી દે છે એ પ્રકારે ગોપીઓના સમુદાયને અક્રૂરજીના રથને છે ચારે કોરથી ઘેરી લીધો ગોપીઓએ. હે રાજન, ભગવાનના વિરહથી વ્યાકુળ થયેલી ગોપીઓએ અક્રૂરના રથને, તેના અશ્વોને અને સારથીને પણ લાઠીઓથી જોર જોરથી છે સપાટા મારવાનું શરૂ કર્યું. લાઠીઓના પ્રહારથી ત્યાં અશ્વો આમ તેમ ઉછળવા લાગ્યા. ગોપીઓની બે આંગળીઓની ચોટથી સારથી રથ પરથી નીચે પડ્યો. લોકલાજને તિલાંજલિ આપીને ગોપીઓએ બલરામ અને શ્રી કૃષ્ણના જોત જોતામાં અક્રૂરને બળપૂર્વક છે રથથી નીચે ખેંચી કાઢ્યા અને કંગનોથી તેમના પર છે ચોટ લગાવવાનું શરૂ કર્યું. ગોપી સમુદાયની એ સેના જોઈ અને બલરામ સહિત ભગવાન શ્રી કૃષ્ણે ગોવિંદીની નંદન અક્રૂરના રક્ષણના માટે ગોપાંગનાઓને સમજાવી કે એ વ્રજાંગનાઓ, તમે ચિંતા ના કરો, હું આજે સંધ્યા ટાણે જ પાછો આવીશ. કે આ અક્રૂરની સમક્ષ વ્રજવાસી આપણી હાંસી ઉડાવે નહીં, એવા પ્રયાસો તમારે કરવા જોઈએ. કે આમ કહીને બલરામજી અને અક્રૂરજીની સાથે શ્રી કૃષ્ણ સુંદર વેગવંતા અશ્વોની સહાયથી રથ સહિત એ મથુરાપુરી તરફ છે નીકળ્યા. અને જે યાદવોના સમુદાયથી સુશોભિત હતો, જ્યાં સુધી તેમનો રથ, તેમની ધ્વજા અથવા અશ્વો છે એના ડાબલાની ઉડતી ધૂળ છે દેખાતી હતી, ત્યાં સુધી અત્યંત મોહવશ ગોપીઓ છે એ માર્ગ પર જ પૂતળા જેવી ઊભી રહી અને શ્રી હરિએ કહેલી વાતને યાદ રાખી અને તેમના મનમાં પુનર્મિલનની આશા છે બંધાયેલી હતી કે ફરી પાછું પ્રભુ સાથે ક્યારે મિલન થાય, ક્યારે મિલન થાય, હજી પ્રભુ જાય છે ત્યાં. તો આ પ્રમાણે શ્રી ગર્ગ સંહિતામાં મથુરા ખંડના શ્રી નારદ બહુના સંવાદમાં શ્રી કૃષ્ણનો મથુરાપુરી પ્રયાણ નામનો આ ચોથો અધ્યાય છે પૂરો થયો. શ્રી ગોવર્ધન નાથ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મનીષાબેન ગદેથરિયા સ્વાગત છે. જયો રમેશભાઈ કેવી પટેલ સ્વાગત છે. હેમાબેન ગુજરાતી આપનો આભાર, ખૂબ સરસ સત્સંગ કરી રહ્યા છે. કલાવતીબેન ગોહેલ સ્વાગત છે. જય હો. કાંતાબેન ગુમલિયા, કેશવભાઈ સોનરાજ આપનું સ્વાગત છે. હેમાબેન ગુજરાતી સ્વાગત છે. ભાવનાબેન ભાલોડિયા આપનું સ્વાગત છે. જય હો. પાવતીબેન ઠુમર સ્વાગત છે. શું કે હા, સત્સંગમાં જઈશ એટલે કહીશ હો, અવશ્ય પાવતીબેન, ચોક્કસ. હેમાબેન ગુજરાતી જય હો. જય હો જ્યોત્સનાબેન. જયંતિભાઈ પેશીવાડિયા આપનું સ્વાગત છે.
શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી ગોકુલનાથ કી જય, શ્રી હરિરાયજી મહાપ્રભુની જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.